હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ઉપવાસમાં ખાઈ શકાય એવા બટાકાના ફરાળી ઢોકળાની રેસીપી। ફરાળી ઢોકળા તો તમે ખાધા જ હશે, પણ આજે આપણે એકદમ પોચા રૂ જેવા બટાકાના ફરાળી ઢોકળા બનાવીશું અને સાથે 2 જ મિનિટમાં બની જાય એવી કોપરાની ફરાળી ચટણી પણ બનાવીશું। જો તમે આ ઢોકળા ક્યારેય ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો। તો ચાલો બટેકાના ફરાળી ઢોકળા બનાવવાનું શરૂ કરીએ। ફરાળી ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1 કપ સામો એટલે કે મોરૈયો લીધો છે। ઘણા લોકો મોરૈયો પણ કહે છે। 5 ચમચી જેટલા સાબુદાણા લીધા છે। હવે સાબુદાણા અને સામાને 1 થી 2 વાર આપણે હળવા હાથે પાણી લઈને ધોઈ લઈશું। આપણે વધારે વખત નથી ધોવાના, કેમ કે આપણે વધારે વખત ધોઈશું તો સાબુદાણામાંથી ચીકાશ જતી રહેશે। હવે પાણી નિતારી લઈશું। હવે એની અંદર 1 વાટકી દહીં એડ કરીશું। અહીંયા થોડું ખાટું હોય એવું દહીં લેવાનું છે અને મિક્સ કરી લઈશું। હવે સાબુદાણા અને સામાને 1 કલાક માટે રેસ્ટ આપીશું, પલાળવા દઈશું। તો તમારી પાસે વધારે સમય હોય તો તમે 2 કલાક પલાળી શકો, અને જો તમારી પાસે વધારે સમય ન હોય તો તમે અડધી કલાક પલાળીને પણ ઢોકળા બનાવી શકો। 1 કલાક જેવું થઈ ગયું છે, સાબુદાણા અને સામો પલળી ગયા છે। હવે મિક્સર જારમાં પીસી લઈશું। તો હવે મિક્સર જારમાં એડ કરીશું। હવે થોડું થોડું પીસી લઈશું। તો આ રીતે એકદમ સરસ કરકરું પીસાઈ ગયું છે। હવે એક બાઉલમાં એડ કરીશું। તો આ રીતે પીસવામાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, આ રીતે થીક રાખીશું। સાબુદાણા અને સામો પીસી લીધો છે। હવે મિક્સર જારની અંદર કાચા બટાકા એડ કરીશું। તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકાના આ રીતે ટુકડા કરી લીધા છે, એ એડ કરીશું। 2 ચમચી જેટલું દહીં, બટાકા પણ પીસાઈ ગયા છે। હવે બાઉલની અંદર એડ કરીશું અને મિક્સર જારમાં 2 ચમચી જેટલું પાણી નાખીને એમાં એડ કરીશું। હવે 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું। થોડા ઝીણા સમારેલા ધાણા, સ્વાદ અનુસાર મીઠું। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે બેટર છે એ આપણે આ રીતનું ઘટ રાખવાનું છે, વધારે પાતળું નથી કરવાનું, એ આપણે ધ્યાન રાખીશું। હવે એક થાળીમાં થાય એટલું બેટર આપણે કાઢી લઈશું અને એમાં 1 ચમચી ઈનો ઉમેરીશું। એના ઉપર અડધા લીંબુનો રસ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું। ઢોકળા બનાવવા માટે તરત જ ઈનો એડ કરીને ઢોકળા બનાવવાના છે। હવે ઢોકળાને બનાવવા માટે મેં અહીંયા 1 ડીશ લીધી છે, એમાં તેલ લગાવી દીધું છે। તો હવે બેટર એડ કરીશું ડીશની અંદર અને બેટર એડ કરીને સેટ કરી લઈશું। ઉપરથી લાલ મરચું છાંટીશું અને કાળા તલ, જો તમે કાળા તલ ઉપવાસમાં ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો। હવે પાણી ગરમ થઈ ગયું છે, એમાં ડીશ રાખી દઈશું કાણાવાળી અને ઉપર આપણે જે બેટર ભરેલું છે એ ડીશ રાખી દઈશું અને ઢાંકીને ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને 15 મિનિટ જેવું આપણે ચડવા દઈશું। તો ઢોકળા ચડે છે ત્યાં સુધીમાં આપણે ફરાળી ચટણી પણ બનાવી લઈએ। તો તેના માટે 1 વાટકી કોપરાનું છીણ લીધું છે। કોપરાના છીણની જગ્યાએ તમે નારિયેળ પણ લઈ શકો। 3 મોટી ચમચી શિંગદાણા લીધા છે, 2 લીલા મરચાંના ટુકડા, 2 ચમચી જેટલું દહીં, અડધા લીંબુનો રસ। અહીં દહીં મોળું છે એટલા માટે મેં લીંબુનો ઉપયોગ કર્યો છે, જો તમારું દહીં ખાટું હોય તો તમે લીંબુ સ્કીપ કરી શકો। સ્વાદ અનુસાર મીઠું અને ચટણીને પીસી લઈશું। તો ચટણી પીસાઈ ગઈ છે, તો થોડી થીક છે એટલે એમાં થોડું પાણી ઉમેરીશું અને ફરીથી પાછી પીસી લઈશું। જો તમારે જે પ્રમાણે ઘટ રાખવી હોય એ પ્રમાણે તમે પાણીનો ઉપયોગ કરી શકો। તો
તો ચટણી પણ બની ગઈ છે. તો એક બાઉલમાં કાઢી લઈએ અને હવે ઢોકળાને જોઈ લઈએ. તો ઢોકળા પણ સારી રીતે ચડી ગયા છે. હવે ડીશને બહાર કાઢી લઈએ. હવે આપણે ઢોકળાનો વઘાર કરીશું. તો ઢોકળાના વઘાર માટે તેલ ગરમ કરીશું. તો વઘારિયામાં મેં 1 ચમચા જેટલું તેલ એડ કરેલું છે, એને ગરમ થવા દઈશું. હવે એમાં 1 ચમચી આખું જીરું એડ કરીશું. મીઠા લીમડાના પાન હવે ચટણી પર એડ કરીશું. હવે ઢોકળાને વઘારવા માટે મેં ફરીથી પાછું તેલ ગરમ મૂક્યું છે. એમાં અડધી ચમચી આખું જીરું, 2 મરચાંને મેં આ રીતે કાપી લીધા છે, એડ કરીશું. મીઠા લીમડાના પાન હવે વઘારને આપણે ઢોકળા પર એડ કરીશું. તો એકદમ સરસ ઢોકળાને વઘારી લીધા છે. હવે કાપા કરી લઈએ. તો તમારે જે સાઈઝના ઢોકળા રાખવા હોય એ પ્રમાણે તમે કાપા કરી શકો. તો આપણા ફરાળી ઢોકળા એકદમ સરસ ટેસ્ટી અને પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ ગરમા ગરમ ઢોકળાને ફરાળી ચટણી સાથે સર્વ કરીએ. તમે પણ આ ફરાળી ઢોકળાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારી રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.